श्री कृष्ण, जय स्वामीनारायण। आजना विडियोनी अंदर आपणे बनाववा जई रह्या छीए टोपरा पाक, जे खास करीने व्रत उपवास के पछी आपणे कोई पण पावन तहेवार पर आपणे बनावी शकीए छीए। अने खास करीने घरना नाना बाळको तथा मम्मी पप्पा, दादा दादी, काका काकी सौ लोकोने खूब ज पसंद आवे छे। तो चालो आपणे बनावीए टोपरा पाक। ए हालो हालो, कोनी वाट जोवो छो? तमने ज कहूं छुं, चालो। तो सौ प्रथम आपणे मित्रों आ छीणेलुं टोपरू लीधुं छे, जे 300 ग्राम जेटलुं छे। तो मापना हिसाबे आपणे जोईए तो आवी रीते 2 बाउल भरीने आपणे एमने लेवाना छे। सौ प्रथम आपणे गैस ऑन करी दઈએ અને ગેસ ઉપર આ તપેલી મૂકી દઈએ। હવે આ તપેલી આપણે નાની પડશે, આપણે આમની માટે પોળું વાસણ લેવું પડશે। તો આપણે આ કઢાઈ લઈ લઈએ। આ કઢાઈ સ્ટીલની છે તો બળવાની શક્યતા રહી શકે છે, તો આપણે આ કઢાઈ લઈ લઈએ। આ કઢાઈ આપણે સૌથી સારામાં સારી વસ્તુ બનશે અને બેસ્ટ બનશે। સૌ પ્રથમ આપણે 1 ચમચી જેટલું ઘી લીધું છે। ગરમ થશે એટલે આપણે આ ટોપરાના છીણાને આપણે શેકી લેવાનું છે 2 મિનિટ માટે। હવે મિત્રો 2 મિનિટ થઈ ચૂકી છે અને આપણું ટોપરું એકદમ શેકાઈ ગયું છે। હવે આપણે એમને બીજા વાસણમાં લઈ લઈએ અને આગળની પ્રોસેસ શરૂ કરી દઈએ। તો સૌપ્રથમ આપણે ગેસ ઓન કરી દઈએ અને આ જે કઢાઈ છે, આપણે ટોપરું જે શેક્યું હતું એ જ કઢાઈ પાછી સાફ કરી અને મેં લઈ લીધી છે। હવે આ બાઉલના હિસાબથી આપણે 2 બાઉલ જેટલું ટોપરાનું છીણું લીધું હતું, તો એ જ માપની સાથે આપણે દૂધ લેવાનું છે। 2 બાઉલ જેટલું દૂધ લઈ લઈએ। 2 બાઉલ દૂધ લઈ લીધું અને એમને ફાસ્ટ ગેસ ઉપર ઉકાળવાનું છે। આપણે એમને ફાસ્ટ ગેસ ઉપર 5 થી 7 મિનિટ સુધી ઉકાળવા દેવાનું છે અને ઉકળી જાય પછી થોડીક વાર પછી ખાંડ નાખવાની છે અને પછી આપણે મિક્સ કરી લેવાનું। તમે જોઈ શકો છો મિત્રો, આપણે જે 2 બાઉલ દૂધ લીધું હતું તેમાંથી અડધો બાઉલ જેટલું દૂધ બળી ગયું છે અને 1.5 બાઉલ જેટલું રહ્યું છે। હવે આપણું દૂધ ઉકળી ગયું છે અને આ પ્રોસેસ થઈ જાય ત્યાં સુધીમાં પછી આપણે ખાંડ નાખવાની છે। તો આપણે આ 1 વાટકી જેટલી ખાંડ લીધી છે, જે આપણે પેલા માપના હિસાબેથી છે એ પ્રમાણે। પછી તમે ગળ્યું ખાવાનું તમે જેવી રીતે પસંદ કરતા હો તમારે તેવી રીતે લેવાનું। અને પછી આ વ્હાઈટ કલરના છે તો મારે એમાં પીળા કલરના લાડુ બનાવવા છે। તો પીળા કલરના લાડુ બનાવવા છે તો એની માટે મેં પીળો કલર લઈ લીધો છે અને એમાં થોડુંક પાણી મિક્સ કર્યું છે। હવે આપણે આમાં આટલો કલર નાખી દીધો છે અને એમને હલાવતા રહીશું। અને 1 ચમચી જેટલું ઇલાયચી પાવડર છે, તે સ્વાદમાં સરસ લાગે છે, તે પણ આપણે મિક્સ કરી દઈએ કેમ કે એમની સુગંધ સરસ આવે છે અને લાડુ પણ કાફી એવા સરસ ખાવાની મજા આવે છે। તમે જોઈ શકો છો મિત્રો, આપણું દૂધ એકદમ યલો કલરનું થઈ ગયું છે। હવે 2 મિનિટ સુધી આમને આપણે હલાવશું। તો મિત્રો હવે આપણું દૂધ ઉકળીને તૈયાર થઈ ગયું છે અને હવે આપણે આ જે ટોપરું હતું શેકેલું તે આપણે આમાં મિક્સ કરી દઈએ।
સ્ક્રીન ઉપર જોઈ શકો છો આવા પ્રકારના આના લાડુ બનશે. ખાવામાં પણ એટલા સરસ લાગશે, સ્વાદમાં પણ સરસ છે, ટેસ્ટી પણ છે. મારા ભાઈને ખૂબ જ પસંદ છે લાડુ. હવે મિત્રો આપણે ગેસ બંધ કરી દઈએ. તો મિત્રો આપણે બધું મિક્સ કરી લીધું છે અને હવે આપણે ગેસ બંધ કરી દઈએ અને 5 મિનિટ સુધી એમને ઠંડુ થવા દઈએ અને પછી આપણે એમના લાડુ વાળીશું. તો તૈયાર છે મિત્રો ટોપરાના લાડુ. જોયું ને મિત્રો કેટલા સરળ તરીકેથી આપણે બનાવ્યા ટોપરા પાક. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું બિલકુલ પણ ન ભૂલો. ઘણા લોકો વિડીયો જોવે છે પણ કોમેન્ટ કરવાનું ભૂલી જાય છે, તો ખાસ કરીને મિત્રો કોમેન્ટ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. જો તમે ગુજરાતી હોવાનું ગર્વ હોય તો મારા વિડીયોની નીચે કોમેન્ટ જરૂરથી કરો. તો ચાલો આપણે મળીએ એક નવી રેસીપીની સાથે નેક્સ્ટ વિડીયોમાં. જય સ્વામિનારાયણ.